ચોર્યાસી તાલુકાના ગામકા ગામ ખાતે ચોર્યાસી તાલુકાના ટીએલએમસીના શ્રીમતી ફાલ્ગુનીબેન દેસાઈ તરફથી વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ગામના સરપંચ, ડે સરપંચ આશા વર્કર્સ બહેનો, આંગણવાડીની બહેનો, સખી મંડળના બહેનો સાથે ગામના આગેવાનો અને તલાટીકમ મંત્રી પંચાયત સભ્યો શ્રી હાજર રહ્યા હતા. આજ રોજ ચોર્યાસી તાલુકાના દામકા ગામ ખાતે દામકા ભસ્તા જિલ્લા પંચાયત બનાવેલા રોડની બંને બાજુ ચોર્યાસી તાલુકાના ટીએલએમસીના શ્રીમતી ફાલ્ગુનીબેન દેસાઈ તરફથી વૃક્ષારોપણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વૃક્ષારોપણ કાર્યક્રમમાં ઉપસ્થિત ગામના સરપંચ, ડે સરપંચ, આશા વર્કર બહેનો, આંગણવાડીના બહેનો, સખી મંડળની બહેનો આ સાથે ગામના આગેવાનો અને તલાટીકમ મંત્રી પંચાયત સભ્યશ્રીઓ હાજર રહ્યા હતા. એક કદમ પર્યાવરણ માટે આજ રોજ ચોર્યાસી તાલુકાના દામકા ગામ ખાતે ચોર્યાસી તાલુકાના ટીએલએમસીના શ્રીમતી ફાલ્ગુનીબેન દેસાઈ તરફથી વૃક્ષારોપણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ગામના સરપંચ, ડે સરપંચ, શ્રી નવીનભાઈ તેમજ આશા વર્કર્સ બહેનો, આંગણવાડીની બહેનો, સખી મંડળની બહેનો અને ગામના આગેવાનો, દામકા ગામના તલાટીકમ મંત્રી મયુરીબેન અને પંચાયત સભ્યશ્રીઓ હાજર રહ્યા હતા. મારું નામ ફાલ્ગુની દેસાઈ, હું તાલુકા પંચાયત ચોર્યાસીથી આવું છું. હું આઈઆરડી શાખાની અંદર તાલુકા લાઇવલીહુડ મેનેજર તરીકેની ફરજ બજાવું છું. આપણે જે આ પ્રોગ્રામ કરી રહ્યા છે એ આપણા તાલુકા પંચાયત થકી આંગણવાડી વર્કર બહેનો, સખી મંડળના બહેનો, આશા વર્કર બહેનો, આપણા ડેપ્યુટી સરપંચશ્રી સાહેબ, અમારા મયુરીબેન તલાટીકમ મંત્રીશ્રી તેમજ આ ગામના દામકા ગામના જે સભ્યશ્રીઓ છે, તાલુકા સભ્યશ્રીઓ, એ બધાને સાથે લઈને અમે આજે દામકા ગામની શું કહેવાય દસ્તર પર અમે આ રોડ ઉપર વૃક્ષારોપણનું આજે આયોજન કરેલું હતું, જે અમે આજે પૂર્ણ કરી રહ્યા છીએ. આ બધાના સાથ સહકારથી અમે આજે આ વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજ્યો છે અને તેને હવે પૂર્ણ વિરામ આપીએ છીએ. મેહુલ મૈસુરિયા સાથે યજ્ઞેશ પટેલનો રિપોર્ટ, હઝીરા.